તેથી પોતાના વાળ બાપ છૂટી ગયા હતા તેથી ધરતીના હાથ પાતા ચડીને શેષનાગની ફેણ માથે મારી જગદંબા માં સાવણના વાળ હતા તો એ મારી જગદંબા માં સાવણ હશે કેવડી મારો બાપલો હે લંકાના રણબેદાની માલિકા મારો બાપલો રાજા રાવણ આપણે 10 માતાનો રાજા રાવણ છે ને હોનાની નગરી કહેવાય બાપો આવો રાજા રાવણ એટલે 10 માથારો હોનાની નગરી જેની ઘરે મારો બાપલો એમ કહેવાય છે રવિ રસોઈ કરે ગણેશ એની ગાયું ચારે વાયુ વાહિદા કરે બાપ આવો હોનાની નગરી વારો લંકાનો રાજા રાવણ મારો બાપલો સીતાજીને જેથી લંકાની માલિકા પોતાની લંકા પવિત્ર કરવા હાટું લેવો તો બાપો 14 વર્ષના વનવાસ મારા રામ ને લક્ષ્મણ ને મિત્રો આ તમને મારે કેવું પડે છે એનું કારણ એક જ છે જે પોતાની કર્મની દેવને જેથી ભૂલીને વિયો જાય ને બાપ એને વન વગડા વેઠવા પડે બાપો શ્રાવણ માતાજી ને એક અંબાનો અવતાર કયો તો કેવાય બાપ હે મારી રામની કુળદેવી કયો ને તો ઈ માં શ્રાવણ કહેવાય બાપ 14 વર્ષનો વનવાસ 14 વર્ષના વનવાસની માલિકા રામે કોઈ દી મારો બાપલો શ્રાવણ ને પોતાની કુળની દેવને યાદ નહોતી કરી બાપો દીકરાએ પોતાની માને યાદ નહોતી કરી એટલે માં જગદંબા માં શ્રાવણ નવો નકશો માંડવા બેહી ગઈ બાપ માતાજી આંખો બંધ કરીને બેહી ગઈ દીકરા આજ મને પૂછા વગરનું હે આજ વન વગડો વેઠવા જાશે ને બાપ પંજા ધરતી માથે તારી માથે વિપદના વાદળા પડે દુઃખની વેળા પડે અને તેની એક ફરે મને ચાવણને જો યાદ કર અને જો આવી નવો નકશો નો માંડી જાવ તો ધરતી માથે એ મારા નામ આ દુનિયામાં હું તારી કુળની ચાવણ નો કહેવાય મારા બાપો
હેઠું ઉતારે, એક ચડાવે, એક હેઠું ઉતારે. લંકાનો રાજા રાવણ મરે નહીં. લંકાનો રાજા રાવણ મરે નહીં. મારા બાપલો દસ દેશમાં પાછા ચડી જાય. અત્યારે પાયો બોલો મારો લક્ષ્મણ કહેવા માંડ્યો કે હે મારા રામ, આ લંકાનો રાજા રાવણ મરતો નથી ને? હવે આપણી પાસે બાણ શસ્ત્રો હંડા ખૂટી ગયા છે, પણ 14 ઘોડાની માલિકા કોઈ દી તારા સામું બોલ્યો નથી. પણ હવે ખાલી મને હુકમ દે, આ લંકાના રણમેદાનની માલિકા બે શબ્દ તને કેવો છે. મારા આજ લક્ષ્મણને મારા રામને ઠપકો આપવો છે બાપા. આપણે ભૂલ તો બીજું કઈ નથી, પણ 14 વર્ષની માલિકા કોઈ દી આપણે આપણી માતાજી માં સાવણને યાદ નથી કરી. હે તો એક ખરે આપણી કુળની દેવ સાવણને યાદ તો કઈ. આ લંકાના રણ મેદાનમાં ભાગેડું બની અને ભાગીને વહી તો નથી ગઈ ને. તો નથી ને સાવંડ. મને આજ ઉડા કુવાની માલિકા મૂકી વ્રત કાપવા બેઠી તો નથી ને ભગવતી? લંકાના રણ મેદાનમાં ભાગેડું બનીને ભાગી તો નથી ગઈ ને બાપ? તેદી મારી જગદંબા હોટલ બેના ડુંગરા માટે એ બાજંગી બાજડી બનીને મારો બાપલો વિકરાળ રૂપ ધારણ કરી અને મારો બાપલો એમ કે મારી જગદંબા લંકાના રણમેદાનમાં આવી પણ કેવી બા. સાવંડે નગો માંડો મારી બાયુ રે, સાવંડે નગો માંડો મારી બાયો. હાલો ને જોવા જાઉં મારી બાયુ રે, હાલો ને જોવા જાઉં મારી બાયુ. હાલો ને જોવા જાઉં મારી બાયુ રે, હાલો ને જોવા જાઉં મારી બાયુ. તેથી બાજંગી બાજડી બની લંકાના રણમેદાનની માલિકા આવીને મારા રામને મારી માતાજી સાવન ઠપકો આપ્યો બાપો. માં છે ને એ મીઠો ઠપકો આપે, માં કોઈ દી કોઈનું મર નો કે બા. અને તેથી મારી ચામુંડા માતાજી મારા રામને કહેવા માંડી, મારા રામ 14 વર્ષના વાણા વહી ગયા દીકરા. ચૌદ વર્ષના વાણા વહી ગયા, 14 વર્ષની માલિકા તે મને કોઈ દી યાદ નથી કરી મારા દીકરા. જો 14 વર્ષ પહેલા તે મને યાદ કરી હોત ને તો તને લંકા લગીને ધક્કો ન ખાવા દેતા.
પણ આજ લંકાના રણ મેદાનની માલિપા તું આ તારી બાજી હારી ગયો છો ને. તારી પાસે કોઈ અસ્ત્ર નથી, કોઈ શસ્ત્ર નથી ને, પણ તારી હારેલી બાજી જો તને જીતાવું નહીં તો ધરતી માતે હું તારી કુળની દેવ માં આવું ન કહેવાય મારા દીકરા. જા મારા દીકરા, તારી પાસે કોઈ અસ્ત્ર નથી, કોઈ શસ્ત્ર નથી ને, પણ આ ભૂમિ માથે બાણ પડેલું છે ને, એ બાણ ઉપાડી મારી સાવનનું નામ લઈ અને રાજા રાવણ હામું જોય અને મારી સાવનનું નામ લઈને બાણ માર. તું કે તો એક એક માથો ઉતારું અને તું કે અને એક આયરે નો માથા નો ઉતારી લઉં તો ધરતી માતા તારી સાવન નો કહેવાય બા. રમવાને આવ્યા, એ રમવાને આવ્યા, અરે રમવાને આવ્યા. એ દેવનો મેળો, એ દેવનો મેળો, અરે દેવનો મેળો. ડમરું ને વાગ્યા, અરે ડમરું ને વાગ્યા. આ મારી સાંભળ રગડાને દોડા, એ રગડાને દોડા, અરે રગડાને દોડા, રગડાને દોડા. પણ જેનું કોઈ નો જાને કામ. અને આજ મારી મેલડીના જો બુટિયા બોકડાનો જો કો કાન જાલે જો માથા ન ઉતારી લઉં તો ધરતી માથે હું આજ કાનિયા જોગીની મેલડી નો કહેવાવ. એવું ક્યાવડાનું પાદર છે ને ક્યાવડાના પાદરની માલિપા સાંગલાની હાક રાવણદેવનો દીકરો અને કાનિયો જોગી રૂડું નામ કહેવાય બાપો. એક દેવી પૂજક નો ડંગો અને ડંગાની માલિપા મારો બાપલો એમ કહેવાય છે પોતાના દેવી પૂજક મારો બાપલો ભેગા થઈને મોટો જગન આદરો માતાજીનો તાવો મેલેલો. તાવાની માલિપા જેથી ભૂવો મારો બાપલો એમ કહેવાય છે તેલ સીસી સીસી જેથી પીવા માંડ્યો તો ને તેદી કાનિયા જોગી મારો બાપલો ડાક વગાડીને ઘરે આયલો આવતો મહીસમાં ઝૂંપડાની માલિપા નજર થઈ ગઈ બાપો. મારો કાનિયા જોગીને મારી મેલડી દેવ માતે ઓહટો આવ્યો. એમાં આવી કદાચ ને જોગણી હોય તાવાની માલિપાથી તેલ જો કદાચ ને ભૂવો તારો નામ લઈને જો પીતો હોય બાપ હે તો તું આ ગરીબ ઝૂંપડાની માલિપા છો. પણ જો કદાચ ને મારી પાસે હોય તો મારી તને કરંડીઓ લઈ અને 52 ગામની તને જાત્રા નો કરાવું તો ધરતી માતે હું આજ કાનિયો જોગી નો કહેવા.
બીજો દીનો મારી મેલડી કે રાતની રાત બને મેઘલી રાતનો ગુજરબો થઈ જાય રાતના 12 નો ટાઈમ થઈને કાનિયા જોગીને જગાડે ઉઠ મારા કાનિયા કાલ તને મારી માથે ઓટો આવ્યો તો ને ક્યાં છે તારો 52 ગામનો ઘરી કરંડિયો લાય બાપ કરંડિયાની માલિપા કારી નાગડ થઈને બેહી જાવ અને મને 52 ગામની જાત્રા કરાય કાનિયા હું આજ મને મેળડીને આ તારા કાનિયા જોગી માથે મને ઓટો આવ્યો છે બાપ મેળડી તું મોરી માત શક્તિ દેવી દેને ગાત મેળડી તું મોરી માત શક્તિ દેવી દેને ગાત યવારે યંગોડી મારી બુઢીને પોપાણેડા તારે તો પૂજ્ય પેલી ગોકેરે છોટા ઉગેરી નાંદોરાની જમકા એ પ્રકારે તો પૂજ્ય પેલી ગોકેરે છોટા ઉગેરી નાંદોરાની જમકારી છોટારી નાંદોરા બાજુકાનો માયવાજા નમો રૂમા વાગેગા નમરૂમા વાગેગા તાવડા મેલા ઉયા તાવડા માટે લગાડું મેલડી મસાણ જાતે મેલડી મસાણ રાજારવણી જાવી તેડો મની આશા પૂરી મારી આદિ દેવા તાન માંગે થોડા સંસાર માંગે રાજારવણી જાવી તેડો મની આશા પૂરી મારી આદિ દેવા તાન માંગે થોડા સંસાર માંગે મેલડી મસાણ જાપ મેલડી મસાણ નાનો વાગે નંબર વાગે વાગે માના વાગા વાગે ઉઠ ગયા તારે નાથે પડકારે તો પૂગે બેલી ગોકીરે તો થાવ ગેલી જાંજુરાની ચમકારી મેલડી તું મોરી માં મેલડી તું મોરી માં પૂગે મારો કાનિયો જોગી માતાજીને કરંડિયાની માલિપા લઈને હાલતો થાય એટલે સોટીલા તે થાન ને થાનની પાસે માંડો ડુંગર અને માંડો ડુંગરના પેટાની માલિપા મારો બાપરો જીવનને જગમાલ બે ભાઈ રહેતા હતા બાપો જીવનને જગમાલ બે ભાઈ રહેતા જેની પાસે 750 બકરા અને 750 બકરાનું નામ એટલે બુટિયો બોકડો હતો મારો બાપરો આ બુટિયા બોકડા માથે મારી મેરડીની નજર ગઈ ઓહો રાતની રાત બને મેઘલી રાતનો સમય થાય રાતની રાત બની મેઘલી રાતનો સમય થાય 12 નો ટપરો એટલે મારો કાનિયો જોગી માતાજી મેલડી કહે હે મારા કાનિયા રાતના 12 નો ટાઈમ જો મારા દીકરા તોરણિયા લીમડે મારો કરંડિયો ટીંગાડી દે અને આ ઓટાની પાસે આવીને હુઈ જા બાપ હે તેથી મારો કાનિયો મારી મેલડીને ટપકો આપે કે માં આ ગોરવન છે ને ગોરવનની માલિપા માં મને નિદર નો આવે મને ભૂતડા ભરકે તો તા તો કરંડિયાની માલિપાથી મારો બાપલો એમ કહેવાય છે મારી હવા વેતની નાગણી બોલી એ મારા કાનિયા આ ધરતી માથે હું તારી નનામી બાળકી જો મેલડી હે હું બેટા જો તારા હામું જો આંગળી સીધે અને બેઠે બેઠાનો હિસાબ નો લઉં તો ધરતી માથે હું કાનિયા જોગીની મેલડી નો કહેવાય મારા બાપ મારા લેણા તો લોકો જો ના ઉતરાવી કદાચ પાછી નો આવું ને હે
તો ધરતી માથે હું આજ વાકડિયા વૈષ્ણવી દેવી હું મેળની રોગવા મારા પેટો મેળની રોગવા મારા પેટો બરોબર મારો બાપલો ત્રાતી રાજમણી મેઘલી રાતનો સમજ્યો 12 ટપરત્યો 12 ના ટપરોની મલિપા મારો બાપલો મારો કાનિયો જોગી નિંદર ના આદિતા નિંદર ને આદિન તાન મારી મેલડી હવા વેતની નાગડી અને મારા કાનિયાની માથે મારો બાપલો એમ કહેવાય છે જીભના લવકારા કરે મારા કાનિયાનો ઊનો વા નો આવો તો બાપ હરતી નજર કરતા કરતા મારો બાપલો એમ કહે છે માંડો ડુંગર છે અને માંડવો ડુંગરના ભેતાની મલિપા જીવનને સગમા લીધે ભાઈ એની પાસે 750 બકરાનો નાક એટલે બૂટીઓ બોકડો આ તું કૃપારી બારકી બની અને મારા જીવનને સગમાલના ડંગાની મલિપા જઈને મારી મેળી મારા જીવનાને કેવા બધી બાપ ખમા ખમા મારા જીવના તન દાદી ખમા જોગીના પ્રંડિયાનું કરી ના ગણું દેવી જને મેરડી હે જવાન આ તારા 750 બકરાનું નાક મને મેરડીને દે અને તું કેવડું નો કરી દો તો ધરતી માતા હું કાનિયા જોગીની મેરડી નો કેવા તેથી સગમાલ જીવણને કેવા માંડ્યો જીવણા આપણે બુટીઓ બોકડો એમને દઈ નથી દેવો એ મેલડીને કે પેલા આપણા લગ્ન કરાવી દે ને તો આ 750 બકરાનું નાક દેવું છે નકર આજે નથી દેવું હે અને એને કાલે નથી દેવું બા વાત વધારવી મને દાદીને મને મેરડી મને દાદીને જવાબ દે મેલોડી હતી તેથી મારા જીવનાએ કીધું કે અમારા નગર કરાવી દે તેથી આભા મંડળની માલિકાથી સોનાદે રૂપાદે નામની અક્ષરા અને એની હારે મારા જીવનને જગમાલના લગ્ન કરાવે બાપો મારા જીવન મારા જગમાલના લગ્ન કરાવે વળી પાછા માતાજી જીવનને જગમાલના ડંગામાં આવીને ઉભી રહી જાય લાય જીવણા મારું લેણું લાય બાપો તેની જીવનને જગમાલ લેવું થઈ ગયું કે માતાજીને જ્યાં લગીને બૂટીઓ બોકડો નહીં દઈને ત્યાં લગીને માતાજી આપણું કામ કરશે કે હે જીવન લગ્ન કરાવ્યો તો ભલે કરાવ્યો પણ માતાજીને કે આપણે પેટના વાંજ્યા છે અમારા બે ભાઈને એક એક દીકરો દેન પછી તને બૂટીઓ દેવો છે નકર તને આજે નથી દેવો અને તને કાલે નથી દેવો બાપો
નગતો માંડો મારી બાયુ રે મેરડી નગતો માંડો મારી બાયો હાલો ને જોવા જાવું મારી બાયુ રે હાલો ને જોવા જાવું મારી બાયો આ મારી હા માતાજીએ દીકરો દીધો તો વરી પાછા જીવનને જગમાલ ફરીને ઉભા રહી જાય મળી એક દીકરી દીકરા વાળા નો કહેવાય ને એક રૂપિયા વાળા નો કહેવાય મળી અમારા બે ભાઈ બાપ નિશાની વાળા દીકરા દે ને તો મેં માની કાનિયા જોગીને મેરડી આપ્યા હતા હો મારી મેરડી ગયા રીજે તો મારી મેલડી રાજીયા પે આજ ખીજે જદી ખીજે બાપ જળામુર કાઢે ને રીજે ને બાપ રાજ ને પાટ આપે દૂધ પુત્ર ને દીકરા આપે બાપો કદી છેલ્લા શબ્દની મલિપા માતાજી મેલડી શું કહે છે બાપ કદા આજ મારી છેતરપિંડી માંડી છે પણ ધરતી માં તો હું મેલડી છે ને હું કાળા માથાના માનવીની છેતરપિંડી માંડું પણ કેવી જા તારી ત્યાં પાછા છે ને બે ભાઈ એક દીકરા દઈશ બાપ પણ પેલા મારી નિશાની હે એકની જમણી કાનની બૂટ વેંદેલી હોય એકની ડાબી કાનની બૂટ વેંદેલી હોય ને તો માંજે મારી મેલડીને હતા પણ જેવા દીકરાનો જન્મ થાય ને બાપ થાય તને અરલોક મૂકીને પરલોક તને યમરાજના તેડા આવી છે પણ તને 24 કલાકનું જીવનદાન દઉં અને ખાંડુલી શરીર લઈને ડેલીએ તારી ઊભી રહું યમરાજની ડેલીમાં નો આવો દઉં રમાડી લે જોઈ લે બાપ તું જોઈશ નહીં તો મારી મેરડીની માનતા ઉભી રે બાપ આમ કરતા કરતા મારી મેરડી 24 કલાકનું જીવન દાન દીધું મારો બાપલો જીવન ને જગમલના માં ને બાપ મારો બાપલો એમ કે બેસે જેના નાના નાના મેલી બાપ મારો જીવન ને મારો જગ મારા રોક મુકી પર લોકમાં જાય તો મારી ખાંડુલી સરી વાળી માં છે ને માને દયા આવે બાપ માં કોઈ દી મર નો કે જ્યાં જોવે તો ઘોડિયાની મલિપા જીવન ને જગમાલના નાના નાના દીકરા બાપ હોટેલા જેના માવતર મરી ગયેલા બાપો અત્યારે મારી મેલડી એ નાના બાળકને કહેતા બાપ નાના નાના મેલીને તારા માને બાપ બે મરી ગયા છે ને ઘોડિયામાં હું તો છો 20 વર્ષનો કંદોતર બનાવું ઘોડી અસવાર બનાવું હે પછી જો કદાચ તારા બાપના લેણા જો તારી પાસે નો ઉઘરાવું તો ધરતી માં તો કાનિયા જોગીની મેરડી નો કહેવાય બાપો હાલો હાલો મારી કુણા કંડિયાની નાગણી કમકારો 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 માતાજી નો પરનારો મારી કાનિયા જોગીની દેવું માતાજી નો પરનારો માતાજી નો પરનારો નડી માનો પરનારો